આપણે મસ્ક્યુલોસ્કેલેટલ આયા હતા ઇન પીડિયાટ્રિક રાઈટ. તો ફર્સ્ટ મોસ્ટ આઈએમપી કન્ડિશન ફર્સ્ટ જ છે. ઓકે, ડેવલપમેન્ટ ડિસ્પ્લેસિયા ઓફ ધ હિપ. ઓકે, યાદ રાખજો, આના પર કેસ સ્ટડી બી આવી શકે છે. ઓકે, ડિસ્ક્રિપ્શન: problem related to abnormal development of the hip that many during fetal life, infancy and childhood. In this problem, head of the femur is seated improperly in acetabulum and hip socket of the pelvis. ઓકે, એબનોર્મલ ડેવલપમેન્ટ થાય એમાં કેવું હશે કે બેબીને જે હિપ છે, જે એસિટાબ્યુલમમાં જે ફીમર છે એનું જે હેડ છે, ફીમરનું હેડ, એ એસિટાબ્યુલમ આવે ને એ સોકેટમાં જોઈન્ટ થાય એમ. ઓકે, એ પ્રોપરલી થયેલું નહીં હોય, એના લીધે લાઈક એબનોર્મલ ડેવલપમેન્ટ થશે. ઓકે, ડિગ્રી ઓફ ડેવલપમેન્ટલ ડિસ્પ્લેસિયા ઓફ ધ હિપ તમને ફિગર આપી છે, જો ફિગર બી આપી છે 40.1. ઓકે, બોક્સ નંબર 41 જોઈએ આપણે. બોક્સ નંબર 40.1, ડિગ્રી ઓફ ડેવલપમેન્ટ ડિસ્પ્લેસિયા ઓફ ધ હિપ. ઓકે, એમાં આપ્યું છે એસિટાબ્યુલર ડિસ્પ્લેસિયા ફર્સ્ટ, સબલ્યુક્સેશન એન્ડ ડિસલોકેશન. 3 વસ્તુ આલી છે. ઓકે, ડિગ્રીઝ આલી છે. તો ફર્સ્ટ આપણે જોઈએ એસિટાબ્યુલમ ડિસ્પ્લેસિયા. તો એમાં શું છે? મિલ્ડેસ ફોર્મ. ઓકે, તમને ટાઈપ્સ કે ડિગ્રીઝ નહીં પૂછાય. ઓકે, ડાયરેક્ટલી જ પૂછાશે. ઓકે, neither subluxation nor the dislocation and delay acetabulum development occur. આમાં કેવું થશે, જે એસિટાબ્યુલમ મેન હશે ને એનું ડેવલપમેન્ટ ડિલે થયેલું હશે. ઓકે, ફિમોરલ હેડ, જે ફિમોરલ હશે હેડ રિમેન ઇનટુ ધ એસિટાબ્યુલમ. ઓકે, રિમેન લાઈક અનડેવલપમેન્ટ થયું હશે ટોટલી એમ, એવું સમજો. ઓકે, ધેન સબલુસેક્શન, એમાં શું હશે? ઇનકમ્પ્લીટ ડિસલોકેશન. ઇનકમ્પ્લીટ જે હિપનું લોકેશન હશે ને એ ડિસલોકેશન હશે ઇનકમ્પ્લીટલી. ઓકે, ફિમોરલ હેડ રિમેન ઇનટુ ધ એસિટાબ્યુલમ. ઓકે, એ બી ફિટ નહીં થયું હોય. પ્લસ સ્ક્રેચ કેપ્સ્યુલ, કેપ્સ્યુલ લાઇક સ્ટ્રક્ચર હશે. લિગમેન્ટન એન્ડ ટીયર કોઝ ઓફ ધ હેડ ઓફ ધ ફિમર ટુ બી પાર્શિયલી ડિસ્પ્લેસમેન્ટ. ઓકે, નાવ છે ડિસલોકેશન. ડિસલોકેશનમાં કેવું હશે? ફિમોરલ હેડ લોસીસ contact with the acetabulum and displace posteriorly and superiorly over a fibrocartilaginous rim and ligament and tear into the elongated and turned. Okay, degrees नहीं पूछा, याद रखने कोई જરૂર नहीं. Okay, assessment. અસેસમેન્ટ અલગ અલગ આલ્યું છે. ઓકે, ફિગર્સ આપી છે તમને 40.1. ઓકે, ફર્સ્ટ છે નિયોનેટ. તો નિયોનેટમાં laxity of the ligament around the hip. Okay, and now છે infant. ઓકે, ઇન્ફન્ટમાં કયા કયા અસેસમેન્ટ તમને જોવા મળશે? ઓકે, ઇન્ફન્ટનું વધારે પૂછાય છે, યાદ રાખજો. નિયોનેટનું નહીં પૂછાય, ઇન્ફન્ટનું જ વધારે પૂછાય છે. ઓકે, આખું જ અસેસમેન્ટ યાદ રાખજો. મોસ્ટ આઈએમપી છે, ટીક કરવું હોય ને તો કરી દો. ઓકે, તો ફર્સ્ટ અસેસમેન્ટમાં ફર્સ્ટ શું જોવા મળશે? ઓકે, ડેવલપમેન્ટ ઓફ ડિસ્પ્લેસિયા હશે તો ફર્સ્ટ ઇન્ફન્ટમાં કેવું જોવા મળશે? શોર્ટનિંગ ઓફ ધ લિમ્બ ઓન ધ અફેક્ટેડ સાઇડ. જે અફેક્ટેડ સાઇડ હશે ને એ લિમ્બ એ શોર્ટ લાગશે તમને. પેલા મતલબ લેફ્ટમાં હશે તો લેફ્ટ શોર્ટ લાગશે, રાઈટ બરાબર લાગશે. ઓકે, એમાં તમને ફિગર આપી છે અંદર જુઓ તો. એલિસ સાઇન બી કહેવાય અને ગેલેઝી સાઇન બી કહેવાય. ઓકે, એની સાઇનનું નામ આપ્યું છે જુઓ. એક મિનિટ, એવું હોય ને તો તમને ફિગર મોકલું તો તમને આઈડિયા આવે. ઓકે, સાયન્સ યાદ રાખજો, બધી ભેગી ના થઈ જાય, મિક્સ ના થઈ જાય. ઓકે, હમણાં ખબર નહીં પડે પણ પછી પાછળથી ખબર પડશે તમને. ઓકે, તમને લિટરલી આવી રીતના લિમ્બ શોર્ટનિંગ જોવા મળશે. ઓકે, બીજું શું અસેસમેન્ટમાં જોવા મળશે? રેસ્ટ્રિક્ટેડ એબડક્શન ઓફ ધ હિપ ઓન ધ અફેક્ટેડ સાઇડ વેન ધ ઇન્ફન્ટ ઇઝ પ્લેસ સુપાઇન વિથ ધ ની એન્ડ હિપ ફ્લેક્સ. ઓકે, લિમિટેડ રેન્જ ઓફ મોશન હશે, જે અફેક્ટેડ સાઇડ હશે ને એમાં એટલું યાદ રાખો. ઓકે, ધેન યુનિક્વલ ગ્યુટિયલ ફોલ્ડ, મોસ્ટ આઈએમપી બીજું અસેસમેન્ટ. ઓકે, આઈ થિંક તમને આપી હશે ફિગર, તો બી હું તમને મોકલું તો તમને યાદ રહે. જે ગ્લુટિયલ મસલ હશે ને એના વધારે ફોલ્ડ હશે જુઓ. જે યલો વાળી લાઈન દેખાય છે ને એ તમને લિટરલી તમે અસેસમેન્ટ કરશો ને તો તમને આવું જોવા મળશે.
ડેવલપમેન્ટ ઓફ ડિસ્પ્લેસિયામાં ખબર પડી? ઓકે, દેન બીજી બે સાઇન યાદ રાખજો, ઓટલાની સાઇન એન્ડ બેલ્લો સાઇન, મોસ્ટ ટાઈમ્પી ડેવલપમેન્ટલ ડિસ્પ્લેસિયા માટે. ઓકે, પોઝિટિવ ઓટલાઇનની સાઇન કોને કહેવાય? ઓટોલાની સાઇન મેન્યુઅર ઇઝ અ ટેસ્ટ ટુ અસેસ ફોર ધ હિપ ઇન્સ્ટેબિલિટી. The examiner abduct the thigh and apply gentle pressure and forward over the greater truncal ક્લિંકિંગ સેન્સેશન આવશે. જેવું પ્રેસ કરશે ને, એબડક કરશે થાઈને, ઓકે, અપર, અને જેન્ટલી થોડુંક પ્રેશર આપશે તો કેવું હશે? ક્લિંકિંગ, મતલબ સાઉન્ડ સેન્સેશન આવશે. દેટ મીન્સ શું કે પોઝિટિવ ઓટલાની સાઇન પોઝિટિવ છે, ઇન્ડિકેટ શું કરે? ડિસલોકેટેડ ફિમોરલ હેડ મૂવિંગ ઇનટુ ધ એસિટાબ્યુલમ. ઓકે, યાદ રાખજો, તમને ફિગર ક્વેશ્ચન બી આમાં આવી શકે છે. દેન બીજી સાઇન છે પોઝિટિવ સાઇન, બેલ્લો સાઇન. ઓકે, બેલ્લો સાઇન એમાં કેવું, એ ટેસ્ટમાં કેવું કરવાનું? એક્ઝામિનર એબડક્ટ ધ હિપ એન્ડ અપ્લાય પ્રેશર. પેલામાં કેવું કરતા હતા? એમાં સેમ આવું એબડક્ટ કરવાનું, ઓકે, એન્ડ હિપ, ઓકે, અપ્લાય જેન્ટલ પ્રેશર એન્ડ બેક વિથ ધ થમ્બ. ઓકે, ઇન હિપ dysplasia examiner feel femoral head moving આઉટ ઓફ ધ એસિટાબ્યુલમ. જેવું એબડકને એવું મૂવિંગ કરશે ને, એવું જે એક્ઝામિનર હશે, ઓકે, એને તરત ખબર પડશે કે મૂવિંગ થાય છે આઉટ ઓફ ધ એસિટાબ્યુલમની બહાર, એમ એટલે ડિસલોકેશન છે. ઓકે, આ બે મેઇન સાઇન છે, અસેસમેન્ટમાં યાદ રાખજો. નાવ છે ઓલ્ડર ઇન્ફન્ટ. તો ઓલ્ડર ઇન્ફન્ટ હશે, ચાઇલ્ડ હશે, તો એ લોકો નામ શું અસેસમેન્ટ જોવા મળશે? ઓકે, ઓકે, તો ફર્સ્ટ શું છે? અફેક્ટેડ લેગ ઇઝ અ શોર્ટર ધેન અધર. ઓકે, સેમ પેલા જેવું જ. દેન બીજું શું અસેસમેન્ટમાં જોવા મળશે? હેડ ઓફ ધ ફીમર કેન બી ફ્લેટ એન્ડ મૂવ અપ એન્ડ ડાઉન ઇન ટુ ધ બટક્સ વેન એક્સટેન્ડેડ થાઈ ઇઝ અ પુશ ફર્સ્ટ ટુવર્ડ ધ ચાઇલ્ડ હેડ એન્ડ ધેન પુલ્ડ distally. આમાં એક સાઇન પોઝિટિવ જોવા મળશે, ટેન્ડરબર્ગ સાઇન. પોઝિટિવ ટેન્ડરબર્ગ સાઇન. ઓકે, એમાં કેવું હશે? ચાઇલ્ડ સ્ટેન્ડ ઓન ધ વન ફૂટ, then the other foot hold on the support and wearing of the affected foot hip. Okay, pelvic clink downward on the normal side instead of the upward as it would with the normal stability. એટલે કેવું હશે આ સાઈડમાં? જ્યારે ચાઇલ્ડ સ્ટેન્ડ થયું હશે ને, તો એક જ પગ પર ઊભું રહેશે, ઓકે, અને બીજું પગ આમ સપોર્ટમાં હશે. ઓકે, એને કઈ કહેવાય? પોઝિટિવ ટેન્ડલબર્ગ સાઇન. ઓકે, ઓલ્ડર ચાઇલ્ડમાં આ સાઇન જોવા મળશે. ગ્રેટર ટ્રંક્યુલર પ્રોમિનન્ટ જોવા મળશે. માર્ક્ડ લોર્ડોસિસ એન્ડ વેલ્ડિંગ ગેટ into the knotted bilateral dislocation. ઓકે, આટલી વસ્તુ જોવા મળશે અસેસમેન્ટમાં. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. એનું મોસ્ટ ટાઈમ્પી છે, યાદ રાખજો. ઓકે, શું છે ઇન્ટરવેન્શન? શું કરવાનું? ફર્સ્ટ બર્થ ટુ 6 month. જો બર્થ ટુ 6 month હોય અને હિપ ડિસલોકેટેડ હોય તો સ્પ્લિન્ટિંગ ઓફ ધ હિપ, પેલ્વિક હાર્નેસ. ફિગર આપી છે 40.2, જોઈ લો. ઓકે, 24 hours પેલ્વિક હાર્નેસ પહેરાઈ રાખવાનું બેબીને, જો હિપ ડિસલોકેશન હોય તો. ઓકે, મેન્ટેન ફ્લેક્શન, એબડક્શન એન્ડ એક્સટર્નલ રોટેશન. એ હાર્નેસ શું કામ કરે? મતલબ મૂવમેન્ટ મેન્ટેન કરે, ઇન શોર્ટ. ઓકે, ધ હાર્નેસ ઇઝ વોર્ન કન્ટિન્યુઅસલી. કેટલા કલાક પહેરવાનું? 23 hours or 24 hours per day until ક્યાં સુધી? હિપ ઇઝ સ્ટેબલ, usually within 6 to 12 week. Okay, 6 to 12 week is removed only for the bathing purpose. Okay, 24 કલાક પહેરવાનું, પણ ક્યારે રિમૂવ કરવાનું? બાથિંગ કરવાનું હોય બેબીને ત્યારે જ. ઓકે, એ પહેલા નહીં. તમે કદાચ જોયું હોય તો, કોઈ બેબી જોયેલું છે હિપ ડિસલોકેશન વાળું? પીડિયાટ્રિકમાં કદાચ ડ્યુટી કરી હોય તો જોયું હોય. ઓકે, ઓકે, 6 month પછી શું? 6 to 18 monthમાં શું કરવાનું? ગ્રેડ્યુઅલ રિડક્શન બાય ધ ટ્રેક્શન ફોલોડ બાય ધ ક્લોઝ રિડક્શન એન્ડ ઓપન રિડક્શન ઇફ નેસેસરી under the general anesthesia. The child is then the placed into the hip
સ્પાસિયા કાસ્ટ. ઓકે, કાસ્ટ આવે, કાસ્ટ પહેરવાનું. ઓકે, 6 to 12 વીક, એ બી કેટલા ટાઈમ માટે? 6 to 12 વીક માટે, until hip is stable. Then flexion and abduction brace is continue for 6 week. ઓકે, કાસ્ટ રિમૂવ કરીએ પછી શું કરવાનું? બ્રેસીસ આવે, એ પહેરાઈ દેવાનું. ઓકે, એ બી કન્ટિન્યુ કેટલા વીક માટે રાખવાનું? 6 month. ઓકે, આ હતું 18 month સુધીનું મેનેજમેન્ટ. ઓકે, હવે ઓલ્ડર ચાઇલ્ડને હશે ડીપ ડિસલોકેશન, તો શું કરશો? ઓપરેટિવ રિડક્શન એન્ડ રિકન્સ્ટ્રક્ટિવ ઇઝ યુઝ્યુઅલી રિક્વાયર્ડ, એટલે સર્જરી રિક્વાયર્ડ થશે જો ઓલ્ડર ચાઇલ્ડ હશે તો. ઓકે, then parents are instructed regarding proper care of the pelvic harness, spike cast and abduction brace. ઓકે, ત્રણેયનું બરાબર મેનેજમેન્ટ શીખવાનું, how to care with this device. ઓકે, તો આટલું હતું ડેવલપમેન્ટલ હિપ ડિસ્પ્લેસિયા. ઓકે, તમને આવી શકે છે. ના છે કન્જનાઇટલ ક્લેફ્ટ ફૂટ, આ બી આઈએમપી છે, આ બી યાદ રાખજો. ઓકે, ક્લેફ્ટ ફૂટ અને ક્લેફ્ટ પેલિક તમને ખબર હશે. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં શું છે? કોમ્પ્લેક્સ ડિફોર્મિટી ઓફ ધ એન્કલ એન્ડ ફૂટ that include forefoot abduction and mild foot supination, hind foot versus an ankle Achilles defect may be યુનિલેટરલ એન્ડ બાયલેટરલ. ઓકે, ઇન શોર્ટ જે ક્લેફ્ટ ફૂટ હશે એમાં ડિફોર્મિટી જોવા મળશે. ઓકે, એના ટાઈપ્સ આવેલા છે. પ્લસ યુનિલેટરલ એટલે એક પગમાં બી હોય, બાયલેટરલ બે પગમાં બી હોઈ શકે, લાઈક 2 leg or 1 leg. ઓકે, ગોલ ઓફ ધ ટ્રીટમેન્ટ શું હશે? અચીવ painless plantigrade, able to walk on the sole of the foot with the heel on the ground and stable foot. Okay, long term intervals શું હોય? follow up care required until child reach skeletal maturity, મતલબ બરાબર વોક કરતું ના થાય ત્યાં સુધી મેનેજમેન્ટ કરવાનું લોંગ ટર્મ કેરમાં. ઓકે, નાવ છે અસેસમેન્ટ, તમને આપ્યું છે, જુઓ 4 ફિગર આપી છે. ટેલિપસ વર્સસ ટેલિપેસ વાલ્ગસ, ટેલિપસ યુક્વિનસ એન્ડ ટેલિપસ કેલ્સિનસ. ઓકે, 4 આપી છે. એમાં ટેલિપસ વર્સસ એટલે શું? ઇન્વર્ઝન ઓર બેન્ડિંગ. કેવું થશે? ફૂટ ઇનવર્ડ બેન્ડ થઈ જશે. ઓકે, ફિગર નંબર ફર્સ્ટ. ફિગર નંબર 2 જોવો, ટેલિપેસ વેલ્ગસ. ઓકે, એમાં શું થશે? બેન્ડ આઉટવર્ડ. કેવું થઈ જશે? ફૂટ આઉટવર્ડ બેન્ડ થઈ જશે. ઓકે, દેન ટેલિપસ ઇક્વિનેસ, એમાં કેવું હશે? પ્લાન્ટર ફ્લેક્શન ઇન વિચ ધ ટો, જે ટો હશે આ લોઅર દેન ધ હીલ, જે હીલ હશે એ ટો કરતા લોઅર હશે એમ. ઓકે, દેન ટેલિપસ કેલ્સિનસ, એમાં કેવું હશે? ડોર્સિફ્લેક્શન ઇન વિચ ધ ટોઝ આર હાયર દેન ધ હીલ. ઓકે, ફિગર આપી હશે તમને, ક્વેશ્ચનમાં બી પૂછી શકે છે સિંગલ, કે આ કયો ટાઈપ છે કહો. ઓકે, આવડવું જોઈએ, યાદ રાખજો. નાવ છે ઇન્ટરવેન્શન. ઓકે, તો ઇન્ટરવેન્શન એઝ અ નર્સ કયા કારણ? તો પહેલું ટ્રીટમેન્ટ બિગિન એઝ સૂન આફ્ટર અ બર્થ એઝ પોસિબલ. ઓકે, જો ખબર પડી જાય એમ એક્ઝામિનેશનમાં તમને ખબર પડી જશે, રાઈટ, કે ક્લેફ્ટ ફૂટ છે કે ક્લેફ્ટ છે. ઓકે, સોરી, ક્લેફ્ટ ફૂટ કયો ટાઈપ્સનો છે એમ. ઓકે, તરત જ એઝ સૂન એઝ પોસિબલ આપણે ઇન્ટરવેન્શન કરવાનું ઇન્સર્ટ. ઓકે, મેન્યુપ્યુલેશન એન્ડ કાસ્ટિંગ આર પરફોર્મ વીકલી અબાઉટ 8 to 12 week because of rapid growth, early infancy and splint is then applied. Casting manipulation are successful. જે કાસ્ટ અપ્લાય કરે એ વીકલી ચેન્જ કરવાનું, કેમ કે શું હશે? ગ્રોથ થતો હશે, ગ્રોથ મતલબ હોલ બોડીનો ગ્રોથ થતો હશે બેબીનો, એટલા માટે. ઓકે, કાસ્ટ કેર કરતા શીખવાડવાની પેરેન્ટ્સને. ઓકે, પ્લસ બીજું શું કહ્યું છે? સર્જિકલ ઇન્ટરવેન્શન મે બી નેસેસરી ઇફ નોર્મલ અલાઇનમેન્ટ are not achieved by the 6 to 12 week of age. Okay, in short 6 to 12 week માં અચીવમેન્ટ ના આવે, કાસ્ટ અપ્લાય કરીએ તો બી તો સર્જિકલ પ્રોસિજર કરવી પડે. ઓકે, મોનિટર ફોર ધ પેઇન એન્ડ મોનિટર ફોર ધ ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ ઓફ ધ ટોઝ. ઓકે, આ વસ્તુ યાદ રાખજો.
contact PHCP immediately if the sign of neurovascular impairment are noted into the child with the cast or braces. Okay. Now છે idiopathic scoliosis. ઓકે, આ એટલું નહીં પૂછાતું, ઓછું પૂછાય. ડેફિનેશન યાદ રાખજો. ઓકે, મેનેજમેન્ટ યાદ રાખજો. ડેફિનેશનમાં શું છે? 3 dimensional સ્પાઇનલ ડિફોર્મિટી. ઓકે, આ કન્ડિશન શામાં જોવા મળશે? સ્પાઇનમાં. ઓકે, બેબીના સ્પાઇનમાં સ્પાઇનલ ડિફોર્મિટી હશે. યુઝ્યુઅલી ઇન્વોલ્વ, શું ઇન્વોલ્વ થશે? લેટરલ કર્વેચર ઓફ ધ સ્પાઇન રોટેશન રિઝલ્ટિંગ ઇન્ટુ ધ રિબ asymmetrically hypokinesis of the thorax. ઓકે, આઇડિયોપેથિક સ્કોલિયોસિસ. હું તમને પીક મોકલું તો તમને છે ને આઈડિયા આવે કે કેવી ડિફોર્મિટી હોય. તમને છે ને બેબીને, ચાઇલ્ડને જોઈને જ ખબર પડી જશે કે યા સ્પાઇનમાં ગડબડ છે. લાઈક સ્પાઇન પ્રોપરલી મતલબ સ્ટ્રેટ નથી એમ, ઇન શોર્ટ. ઓકે ઓકે, દેન બીજું શું છે? આઇડિયોપેથિક સ્કોલિયોસિસ યુઝ્યુઅલી ડાયગ્નોઝ ડ્યુરિંગ, ક્યારે ડાયગ્નોઝ થઈ જાય? પ્રી એડોલેસન્ટ ગ્રોથ એન્ડ સ્પ્રાઉટ and screening are important when the growth spurt occur. Okay, surgical spinal fusion which may be done by the thoracoscopic surgery and placement. So placement કરશે instrumentation system used by metallic staples placed into the vertebral bodies. Okay, એને સર્જરીથી ડન કરશે. જે મતલબ આપણે, તમે ગુજરાતીમાં કોઈ દિવસ મતલબ સાંભળ્યું હોય તો શું પ્લેટ કે ને એને એવું કે પ્લેટ મૂકેલી છે, સાંભળ્યું છે એવું સ્પાઇનમાં? એવું મતલબ સર્જિકલ પ્રોસિજરમાં એક્ઝેક્ટલી એ જ કરે. જે મેટલ હોય ને સ્ટેપલ, એ 2 વર્ટિબ્રલ વચ્ચે મૂકી દેશે જ્યાં ડિફોર્મિટી હશે ત્યાં. ઓકે, બટ યા આ સર્જિકલ પ્રોસિજર ક્યારે કરે? લાઈક એડોલેસન્ટ એજ હોય ને એ વખતે કરે. ઓકે, એ પહેલા નહીં. ઓકે, then instrumentation system and used to metallic staple placed into the vertebral bodies. Non-surgical procedure શું છે? Bracing intervention are used. Type of treatment depend on the location and degree of the curvature and age of the child, amount of the growth that is yet anticipated and any underlying disease process. Okay, depend કરે બધું જ. સિવિયરિટી, ડિગ્રી, એજ બધું ડિપેન્ડ કરે. ઓકે, બેબીનું. Long term monitoring essential to detect progression of the curve. Okay, ઓકે, બી સાઇન છે. અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? પહેલું શું જોવા મળશે? તમે જ્યારે ફિઝિકલ અસેસમેન્ટ કરશો ત્યારે asymmetrically of the rib and flank is noted when child is bent forward to at the wrist and hang the arm down towards the feet. અને કઈ સાઇન કહેવાય? એડમ્સ સાઇન ટેસ્ટ, લાઈક એડમ્સ ટેસ્ટ ઓર એડમ્સ સાઇન. ઓકે, બોથ આર ધી સેમ, યાદ રાખજો. બીજું અસેસમેન્ટમાં શું જોવા મળશે તમને? હિપ હાઇટ, repositioning and shoulder height are asymmetrical. Symmetrical નહીં હોય, in short કશું જ. ઓકે, can be noted when the standing behind undressed child. ઓકે, તમને જ્યારે બેબીએ મતલબ ક્લોથ વિયર નહીં કર્યા હોય ત્યારે બિહાઇન્ડ ધ બેબીઝ બેક. ઓકે, તમે અસેસમેન્ટ કરશો તો તરત તમને એસિમેટ્રિકલી જોવા મળશે. ઓકે, then leg length discrepancy are also apparent and radiograph. શું કરવાનું? રેડિયોગ્રાફ ઓબ્ટેન કરવાનું ટુ કન્ફર્મ ડાયગ્નોસ્ટિક. ઓકે, એટલે તમને તરત ખબર પડી જશે એકચ્યુઅલ ડાયગ્નોસિસ. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. તો એઝ અ નર્સ આપણે શું ઇન્ટરવેન્શન કરવાનું? તો ફર્સ્ટ છે મોનિટર પ્રોગ્રેશન ઓફ ધ કર્વેચર, પ્રિપેર ચાઇલ્ડ એન્ડ પેરેન્ટ્સ ફોર યુઝ ઓફ બ્રેસીસ ઇફ પ્રિસ્ક્રાઇબ. ઓકે, આ મોસ્ટ ઓફ આમાં છે ને બ્રેસીસ પહેરાવે. ઓકે, બ્રેસીસ હું તમને છે ને પીક મોકલું કેવું હોય. કાસ્ટ કોને કહેવાય ને બ્રેસ કોને કહેવાય મેં મોકલ્યું જો. પ્રિપેર ધ ચાઇલ્ડ એન્ડ પેરેન્ટ્સ ફોર ધ સર્જરી. શું કરે? સ્પાઇનલ ફ્યુઝન પ્લેસમેન્ટ, ઇન્ટરનલ ઇન્સ્ટ્રુમેન્ટેશન સિસ્ટમ. ઓકે, ઇફ પ્રિસ્ક્રાઇબ. ના
Potential for the alert role performance, body image disturbance, fear, anger, isolation exists for the child with the disabling condition and the condition that require wearing body brace. Okay, મોસ્ટલી બ્રેઝીસ જ પહેરાવે. હવે છે બ્રેઝીસ, તો એમાં ઇન્ટરવેન્શન છે. ઓકે, આપણે જોઈએ. ફર્સ્ટ, બ્રેઝીસ આર નોટ કર્વેટિવ બટ may show progression of the curvature to allow skeletal growth and maturity. Okay, ધીરે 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 વોક કરે. બ્રેસીસ જ્યારે પહેરાવે ને ત્યારે, ઓકે, ધીરે ધીરે ગ્રોથ, મેચ્યોરિટી ધીરે ધીરે આવે, ગ્રોથ સ્કેલેટલનું ધીરે ધીરે થાય. ઓકે, બ્રેસીસ યુઝ્યુઅલી આર પ્રિસ્ક્રાઇબ ટુ બી વોર્ન 60 to 23 અવર પર ડે. પર ડે કેટલું પહેરવાનું? 16 to 23 અવર. ઓકે, એ વખતે એજ્યુકેટ શું કરવાનું પેરેન્ટ્સને? ઇન્સ્પેક્ટ ધ સ્કિન ફોર ધ સાઇન રેડનેસ, બ્રેકડાઉન. ઓકે, કીપ સ્કિન, આ પોઈન્ટ ટીક કરો. કીપ સ્કિન ડ્રાય એન્ડ ક્લીન. અવોઇડ, કશું જ બ્રેસની અંદર કશું જ લગાવવાનું નહીં. નો લોશન, નો પાવડર, કશું જ નહીં. ઓકે, એ વસ્તુ યાદ રાખવાની. બીકોઝ ઓફ ધીસ કેક એન્ડ લીડ to skin breakdown. Okay, advise the child, આ વસ્તુ બી ટીક કરો. શું કરવાનું? એડવાઇઝ ધ ચાઇલ્ડ એન્ડ પેરેન્ટ્સ ટુ વેર અ સોફ્ટ નોન ઇરિટેટિંગ ક્લોથિંગ લાઇક ટી શર્ટ એવી પહેરી રાખવાની અંડર ધ બ્રેસીસ. ઓકે, પ્લસ ઇન્સ્ટ્રક્ટ ઇન પ્રિસ્ક્રાઇબેડ એક્સરસાઇઝ, ધ એક્સરસાઇઝ કરવાની. ક્યાંની એક્સરસાઇઝ? હેલ્પ ટુ મેન્ટેન સ્ટ્રેન્થન ઓફ ધ સ્પાઇનલ એન્ડ એબ્ડોમિનલ મસલ્સ ડ્યુરિંગ ધ ટ્રીટમેન્ટ. એન્કરેજ વર્બલાઇઝેશન ઓફ ધ ફિલિંગ એન્ડ બોડી ઇમેજ દેટ અધર સાયકોસોશિયલ ઇસ્યુ. ઓકે, નાવ છે પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન. ઓકે, તો એમાં શું છે? મેન્ટેન પ્રોપર અલાઇનમેન્ટ એન્ડ અવોઇડ ટ્વિસ્ટિંગ મૂવમેન્ટ. આ વસ્તુ ટીક કરો કે જ્યારે બી સ્પાઇનલની સર્જરી કરવી હોય પોસ્ટ ઇન્ટરવેન્શનમાં આ વસ્તુ યાદ રાખવાની. શું કરવાનું? જ્યારે બી બેબીને તમારે મતલબ મૂવમેન્ટ કરાવી હોય તો કેવી રીતના કરાવવાની? લોગ રોલ પોઝિશનથી. ઓકે, લોગ રોલ પોઝિશનમાં શું કરે? હું તમને મોકલું તો તમને આઈડિયા આવે. સેમ આ વસ્તુ એડલ્ટમાં બી યુઝ થાય છે. ઓકે, જ્યારે બી તમારે મૂવ કરવું હોય તો લોગ રોલ પોઝિશન યુઝ કરવાની. તમે જોયું બી હશે કે જ્યારે કોઈ મતલબ મુવમેન્ટ જ ના થતી હોય, બેડ રિડન પેશન્ટ હોય ને, એ લોકોને ઓલવેઝ લોગ રોલ, જે બેડશીટ બી ચેન્જ કરે ને એવું કરે ને, તો લોગ રોલ પોઝિશનથી ચેન્જ કરે. આમ ટર્ન, તમે કદાચ જોયું હોય તો, રાઈટ? એવું સેમ કોઈ બી સ્પાઇનલ પ્રોસિજર મતલબ સર્જરી કરી હોય, એ આઈધર એડલ્ટ હોય, એડોલેસન્ટ હોય, કોઈ બી હોય, બેબી હોય, લોગ રોલ પોઝિશન પ્રોપર મેન્ટેન કરવાની. સીટ કરવાનું ટ્રાય નહીં કરવાનું ક્યારેય બી. જ્યારે બી સ્પાઇનલ સર્જરી થઈ હોય ત્યારે પોસ્ટ ઇન્ટરવેન્શનમાં ઓલવેઝ યાદ રાખવાનું. ઓકે, then assess extremities for the adequate neurovascular status, encourage coughing and deep breathing exercise, use of intensive spirometer to prevent atelectasis. Okay, assess pain and administer prescribed analgesic, monitor for the incontinence. Okay, બીજી પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન બધા સેમ જ છે, લાઈક મોનિટર સાઇન ફોર ધ ઇન્ફેક્શન, મોનિટર સુપિરિયર મેનેસ્ટેટિક આર્ટરી સિન્ડ્રોમ. આ વસ્તુ ટીક. Okay, caused by the mechanical changing in the position of the child abdominal construct during the surgery. Okay, આર્ટરી સિન્ડ્રોમ ચેક કરતું રહેવાનું. મતલબ એ જો એ સિન્ડ્રોમમાં કોઈ ચેન્જીસ આવશે તો બ્લડ પ્રેશર અપ જશે. ઓકે, જો બીપી એવું અપ જાય તો યુ શુડ ઇમિડિયેટલી ઇન્ફોર્મ ટુ ધ પીએચસીપી. ઓકે, બીજું શું થશે? જીઆઈમાં પ્રોબ્લેમ હશે, નોટિફાઈ પીએચસીપી ઇફ અકર લાઈક સિમ્ટમ. બીજા કયા સિમ્ટમ્સ જોવા મળશે? એમનેસિસ, એબ્ડોમિનલ ડિસ્ટેન્શન, સિમિલર what occur with the intestinal obstruction like paralytic ileus. ઓકે, આ બધું જોવા મળશે તમને. આ વસ્તુ ટીક કરી રાખજો કે પોસ્ટ ઓપરેટિવમાં તમને પૂછી શકે છે. બીજું શું છે? ઇન્સ્ટ્રક્ટ ઇન્ટુ ધ એક્ટિવિટી રેસ્ટ્રિક્શન, ઇન્સ્ટ્રક્ટ ધ ચાઇલ્ડ હાઉ ટુ roll from the side lying position, sitting position and assist with the ambulation. Okay, address the potential body image disturbance when the formulating plan of the nursing care. Okay, આટલે સુધી ખબર પડી. નાવ બીજું છે જુવેલાઇલ આઇડિયોપેથિક આર્થરાઇટિસ. ઓકે, ઇન્સર્ટ પીડિયાટ્રિકમાં જે આર્થરાઇટિસ જોવા મળે નહીં. ઓકે, જુવેનાઇલ આઇડિયોપેથિક આર્થરાઇટિસ. ઓકે, ડિસ્ક્રિપ્શનમાં શું છે?
ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે, ઇન્ફ્લામેટરી ડિસઓર્ડર છે. ઓકે, અફેક્ટિંગ કોને અફેક્ટ કરે? જોઈન્ટ ટીસ્યુ સચ એઝ અ આર્ટિક્યુલર કાર્ટિલેજ. ઓકે, હોલ બોડીને અફેક્ટ કરશે. જેટલા બી ટિશ્યુ જશે, જેટલા બી કાર્ટિલેજ હશે, જેટલા બી બોડીના જોઈન્ટ હશે, બેબીના, ચાઇલ્ડના, ઓકે, એ બધા જોઈન્ટને અફેક્ટ કરશે. ઓકે, ઓટોઇમ્યુન ડિસઓર્ડર હશે. ઓટોઇમ્યુન તમને ખબર પડે, રાઈટ? ઓટોઇમ્યુન ઇન્ફ્લામેટરી ડિસઓર્ડર તમને ખબર પડતી હશે, રાઈટ? ઓકે, ટ્રીટમેન્ટ સપોર્ટિવ છે, ડાયરેક્ટેડ ટુવર્ડ્સ ધ પ્રિઝર્વિંગ જોઈન્ટ ફંક્શન, controlling inflammation, minimize deformity, reducing impact of the disease may have on the development of the child. Okay, તમને ખબર હશે કે ઓટોઇમ્યુન કોઈ બી ડિઝીઝ હોય એને એ ડિઝીઝ કોઈ દિવસ ક્યોર ના થઈ શકે. તમારે ખાલી ટ્રીટ જ કરવો પડે. તો ટ્રીટમેન્ટ સપોર્ટિવ કેર આપવાની. નો ક્યોર, દેર ઇઝ નો ક્યોર ફોર ધીસ ડિઝીઝ તમને ખબર હોવી જોઈએ. ઓકે, ઓકે, ટ્રીટમેન્ટ ઇન્ક્લુડ શું હશે? મેડિકેશન, ફિઝિકલ ઓક્યુપેશનલ થેરાપીઝ, ચાઇલ્ડ એન્ડ ફેમિલી એજ્યુકેશન. ઓકે, pediatric rheumatology team can manage complex need of the child and family most effectively. Team may consist of the pediatric rheumatologist, physical occupational therapist, social worker, and nurse specialist. Okay, whole team joint like communicate કરીને વર્ક કરશે આવા ચાઇલ્ડ ઉપર. ઓકે, કેર કરવા માટે. સર્જિકલ ઇન્ટરવેન્શન મે બી implanted if child has problem with the joint contraction and unequal growth of the extremities. Okay, now છે assessment. તો અસેસમેન્ટમાં શું શું જોવા મળશે? તો પહેલું શું છે? there is no deficiency test for diagnostic juvenile idiopathic arthritis. Okay, like પર્ટિક્યુલર કોઈ ટેસ્ટ નથી, ડાયગ્નોસ્ટિક ટેસ્ટ ફોર ધીસ. ઓકે, ફોર ધીસ ડિઝીઝ. સમ લેબ વેલ્યુ, elevated erythrosedimentation rate, okay, and determine the presence of the leukocytosis and may support evidence of this disease. Okay, બે લેબ વેલ્યુ ઇન્ક્રીઝ થશે. પ્લસ રેડિયોગ્રાફ મે બી સોફ્ટ ટિશ્યુ. ઓકે, રેડિયોગ્રાફમાં જોવા મળશે સોફ્ટ ટિશ્યુ, જોઈન્ટ સ્પેસ વાઇડિંગ ફ્રોમ ધ ઇન્ક્રીઝ સાઇનોવિયલ ફ્લુઇડ ઇન ટુ ધ જોઈન્ટ. ઓકે, રેડિયોગ્રાફમાં આટલું જોવા મળશે. એ રીતના ડાયગ્નોસ થશે. ઓકે, આ ડિઝીઝ. નાવ છે ઇન્ટરવેન્શન. ઓકે, તો એઝ અ નર્સ આપણે શું શું ઇન્ટરવેન્સ કરવાનું? તો ફર્સ્ટ શું છે? ફેસિલિટેટ સોશિયલ એન્ડ ઇમોશનલ ડેવલપમેન્ટ, ઇન્સ્ટ્રક્ટ ધ પેરેન્ટ્સ એન્ડ ચાઇલ્ડ ટુ એડમિનિસ્ટર ઓફ ધ મેડિકેશન. મેડિકેશન મે બી given alone or the in the combination or are prescribed depending on the progression of the disease. Okay, plus assist the child range of motion exercise, instruct into the prescribed exercise provide કરવાની, પ્લસ એજ્યુકેટ બી કરવાનું હાઉ ટુ ડુ એક્સરસાઇઝ. ઓકે, એન્કરેજ નોર્મલ પરફોર્મન્સ ઓફ ધ એક્ટિવિટી લાઈક ડેઇલી લિવિંગ. ઓકે, જાતે કરવાનું કહેવાનું. આઈનો થોડુંક મતલબ પેઇન થશે કેમ કે જોઈન્ટ અને મસલ્સ વર્ક મતલબ ઓલરેડી વીક હશે હોલ બોડીમાં, એટલા માટે. ઓકે, ઇન્સ્ટ્રક્ટ પેરેન્ટ્સ એન્ડ ચાઇલ્ડ યુઝ હોટ એન્ડ કોલ્ડ packs, splinting and positioning affected joint into the neutral position. During painful episode, begin the simple isometric exercise as soon as after child is able. Okay, insert painful પહેલા તો ન્યુટ્રલ પોઝિશનમાં રહેવાનું. કોઈ મતલબ કોઈ એવી લાઈક ડેલી લિવિંગ એક્ટિવિટી કરી દે તો લાઈક પેઇન થાય તો કહેવાનું કે આઇસોમેટ્રિક એક્સરસાઇઝ કરે. ઓકે, થોડુંક રેસ્ટ રહે. encourage and support prescribe physical occupational therapies. Okay, instruct important of the preventive eye care and reporting visual disturbances. Okay, assess the child and family preparation regarding chronic illness and plans and discuss of the chronic illness and associated with the life alienation and resulting from the chronic progression of the disorder. Okay, now છે માર્ફન સિન્ડ્રોમ, નેક્સ્ટ ડિઝીઝ કન્ડિશન. આ બી એટલે નથી પૂછાતી, ડેફિનેશન યાદ રાખજો. ઓકે, આ ડિસઓર્ડરમાં શું થશે? કનેક્ટિવ ટિશ્યુનો ડિસઓર્ડર છે. જેટલું બી બોડીમાં જેટલા બી કનેક્ટિવ ટિશ્યુ છે એનો ડિસઓર્ડર છે. ઓકે, ડિસઓર્ડર ઓફ ધ કનેક્ટિવ ટિશ્યુ પ્રાઇમરીલી અફેક્ટ
કયા કઈ સિસ્ટમ પર અફેક્ટ કરશે? સ્કેલેટલ ફર્સ્ટ, ઓકે, બીજી કઈ કાર્ડિયો, ત્રીજી કઈ ઓક્યુલર, ઓકે. આ 3 સિસ્ટમ પર વધારે અફેક્ટ કરશે. ધેર મે ઓલ્સો બી અ લંગ, સ્કિન, સીએનએસ સિસ્ટમ ઇન્વોલ્વમેન્ટ થશે. એટલે ઇન શોર્ટ એવું સમજી લેવું, હોલ બોડીમાં જેટલા બી કનેક્ટિવ ટિશ્યુ છે એટલા અફેક્ટ થશે, ઓકે, માર્ફન સિન્ડ્રોમમાં. માર્ફન સિન્ડ્રોમ કોઝ શું છે? ડિફેક્ટ ઇન્ટુ ધ ફાઇબ્રિન 1 જીન which serve as a building block for the elastic tissue into the body. Also, disorder may be inherited. Okay. જે જીન હશે એ જે ફાઇબ્રિન 1 જીન છે એ કનેક્ટિવ ટિશ્યુ અને ઇલાસ્ટિક ટિશ્યુ પર વર્ક કરે, બિલ્ડ કરે એ ટિશ્યુને, ઓકે. એમાં ડિસઓર્ડર થશે, એના લીધે માર્ફન સિન્ડ્રોમ થશે, ઓકે. દેર ઇઝ નો ક્યોર ફોર ધીસ ડિસઓર્ડર, સેમ લાઈક above, okay, like no cure, you have to only treat this disease, that's it, okay. અસેસમેન્ટમાં શું જોવા મળશે? થોડુંક ડિફરન્ટ છે પેલા કરતા, ઓકે. તમને જોઈને ખબર પડી જશે કે હા, આ માર્ફન સિન્ડ્રોમ વાળું બેબી છે, ઓકે. હું તમને પિક મોકલું તો તમને જ વધારે આઈડિયા આવે. સે અસેસમેન્ટ યાદ રાખજો, ઓકે. તમને અસેસમેન્ટ બી ડાયરેક્ટ પૂછી શકે છે, ઓકે. જો શું હશે? ટોલ, થીન, હું બોલું ને ફિગર જોતા જાઓ તો તમને આઈડિયા આવે, ઓકે. ટોલ, થીન બોડી સ્ટ્રક્ચર, ઓકે. સ્લેન્ડર ફિંગર હશે, લોંગ આર્મ હશે, લોંગ લેગ હશે, કર્વેચર બી લોંગ હશે સ્પાઇનનો, ઓકે. પ્લસ પ્રેઝન્સ ઓફ ધ વિઝ્યુઅલ પ્રોબ્લેમ વધારે જોવા મળશે. પ્રેઝન્સ ઓફ ધ કાર્ડિયાક પ્રોબ્લેમ બી જોવા મળશે, ઓકે. નાવ છે ઇન્ટરવેન્શન. તો એઝ અ નર્સ કયા ઇન્ટરવેન્શન કરવાના? તો પહેલું અસેસમેન્ટ વાઇઝ ઇન્ટરવેન્શન, રાઈટ. વિઝ્યુઅલ પ્રોબ્લેમ છે તો ફોર વિઝ્યુઅલ પ્રોબ્લેમ ઓપ્ટેન વિઝ્યુઅલ એક્ઝામિનેશન એન્ડ રેગ્યુલર સ્કેડ્યુલ, ઓકે. બીજું શું છે? મોનિટર કર્વેચર ઓફ ધ સ્પાઇન એસ્પેશિયલી ડ્યુરિંગ એડોલેસન્સ, ઓકે, કેમ કે એ લોકોને વધારે જોવા મળશે. પ્લસ કાર્ડિયાક મેડિકેશન, કેમ કે કાર્ડિયાક પ્રોબ્લેમ બી અસેસમેન્ટમાં જોવા મળશે માર્ફન સિન્ડ્રોમમાં, ઓકે. કાર્ડિયાક મેડિકેશન મે બી પ્રિસ્ક્રાઇબ એન્ડ ટુ સ્લો હાર્ટ રેટ એન્ડ ડિક્રીઝ સ્ટ્રેસ ટુ અરોટા, ઓકે. Instruct the parents that the child need to be avoid participating in the competitive athletics and contact sport to avoid injury of the heart, okay. Like લોડ વધારે પડે, જેટલી એક્ટિવિટી એવી સ્પોર્ટ એક્ટિવિટી કરે, લોડ હાર્ટને વધારે પડશે, કેમ કે ઓલરેડી માર્ફન સિન્ડ્રોમમાં કેવું હશે? કાર્ડિયાક પ્રોબ્લેમ હશે જ, ઓકે, સિમ્ટમ્સમાં, એટલા માટે. દેન બીજું ઇન્સ્ટ્રક્શન આપવાની પેરેન્ટ્સને, ઇન્ફોર્મ ધ ડેન્ટિસ્ટ of the condition. Antibiotic need to be taken before dental procedure to prevent endocarditis. તમને ખબર હશે એન્ડોકાર્ડિયાઇટિસ નો મેઇન કોઝ જ એ છે કે ડેન્ટલ કોઈ પ્રોસિજર કરી હોય તો બેક્ટેરિયા ડાયરેક્ટલી હાર્ટમાં જશે બ્લડ થ્રુ, ઓકે. હા, તો એન્ડોકાર્ડિયાઇટિસ નો મેઇન કોઝ એ છે. તો જ્યારે બી ડેન્ટલ પ્રોસિજર કરે તો કહેવાની મતલબ જે બી ડેન્ટિસ્ટ એમને ઇન્ફોર્મ કરવાનું, ઓકે. તો એ બિફોર પ્રોસિજર એ એન્ટીબાયોટિક પ્રિસ્ક્રાઇબ કરશે, તો કન્ટિન્યુ એન્ટીબાયોટિક લેશે, પછી ડેન્ટલ પ્રોસિજર કરાવવાની રહે. આ પ્રોસિજરમાં એવું હોય, ઓકે. બીજું શું છે? સર્જિકલ રિપ્લેસમેન્ટ ઓફ ધ એરોટિક રૂટ એન્ડ વાલ મે બી નેસેસરી, ઓકે. કારણ કે કાર્ડિયાક અફેક્ટ થશે ને થશે. માર્ફન સિન્ડ્રોમમાં એટલું જ યાદ રાખવાનું કે કાર્ડિયાક વધારે અફેક્ટ થાય, ઓકે. નાવ છે અધર ડિઝીઝ કન્ડિશન. શું છે? લેગ કલ્ફ પેટ્રિક ડિઝીઝ, ઓકે. આ બી ઓછો પૂછાય છે. આઈ ડોન્ટ થિંક સો આની ફિગર હશે, એક મિનિટ, ઓકે. ડિસ્ક્રિપ્શન શું છે? કન્ડિશન અફેક્ટિંગ ઇન્ટુ ધ હિપને અફેક્ટ કરશે. હિપ વેર ધ ફીમર એન્ડ પેલ્વિસ મીટ ધ જોઈન્ટ, જે જોઈન્ટ હશે એને વધારે અફેક્ટ કરશે, ઓકે. શું થશે આ ડિઝીઝમાં? બ્લડ સપ્લાય ટેમ્પરરીલી ઇન્ટરપ્ટ થશે ટુ ધ હેડ એન્ડ ફીમર એન્ડ ધ બોન ડાય સ્ટોપ ગ્રોઈંગ, ઓકે. ઓબ્વિયસલી તમને ખબર હશે કે બ્લડ સપ્લાય ના થાય તો ગેંગ્રીન થઈ જાય, લાઈક ગ્રોથ એનો સ્ટોપ થઈ જશે. ઇન શોર્ટ આ ડિઝીઝમાં એવું થશે, ઓકે. અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? લિમ્પનિંગ, પેન, સ્ટીફનેસ ઓફ ઇન ટુ ધ હિપ, ગ્રોઈન, થાઈ એન્ડ નીઝ, ઓકે. સ્ટીફનેસ અને પેન જોવા મળશે આટલી બધી જગ્યાએ, ઓકે. બીજું, રેન્જ ઓફ મોશન લિમિટેડ થઈ જશે, અફેક્ટેડ જેટલા બી જોઈન્ટ હશે એટલા, ઓકે.
ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. ઇન્ટરવેન્શનમાં તમારે શું કરવાનું એઝ અ નર્સ? તો ફર્સ્ટ શું છે ફિઝિકલ થેરાપીઝ. ઓકે, પર્ટિક્યુલરલી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, યુઝ ક્રચીસ. ઓકે, ક્રચીસ તમને ખબર હશે, ટુ અવોઇડ બિયરિંગ વેઇટ ઓન ધ અફેક્ટેડ સાઇડ. ઓકે, બેડ રેસ્ટ, ટ્રેક્શન ઇફ પેઇન ઇઝ સિવિયર. ઓકે, બેડ રેસ્ટ કરવાનું, ટ્રેક્શન અપ્લાય કરવાનું. કાસ્ટિંગ ટુ સ્ટોપ ધ ફિમોરલ હેડ વિધિન ઇન ધ સોકેટ. ઓકે, કાસ્ટિંગ કરાય કોઈ વાર. યુઝ નાઇટ ટાઈમ બ્રેસીસ, બ્રેસીસ બી યુઝ કરવાનું. એન્ડ હિપ રિપ્લેસમેન્ટ સર્જરી ઇફ આ બધા ઇન્ટરવેન્શન વર્ક ના કરે તો. ઓકે, નાવ છે ફ્રેક્ચર. આ એમપી છો કે યાદ રાખજો. બંનેમાં એડલ્ટમાં હશે તો આપણે એડલ્ટમાં બી જોઈશું, અહીંયા બી જોઈશું. ઓકે, ઓકે, શું છે ડિસ્ક્રિપ્શન? વધારે 61 ચેપ્ટર આપણે આગળ જોઈશું એમએસએનમાં. ઓકે, આમાં થોડુંક જ આપ્યું છે. નાવ ડિસ્ક્રિપ્શન શું છે? બ્રેક ઇન્ટુ કન્ટિન્યુઅસલી ઓફ ધ બોન એઝ અ રિઝલ્ટ ઓફ ધ ટ્રોમા, ટ્વિચિંગ ઓફ ધ બોન એન્ડ ડિકેલ્સિફિકેશન. ઓકે, કોઈ બી કોઝના લીધે શું થશે? બોનમાં મતલબ ફ્રેક્ચર થઈ જશે, બોન બ્રેક થઈ જશે. ફ્રેક્ચર ઇન્ટુ ધ ચિલ્ડ્રન યુઝવલી. ફ્રેક્ચર ચિલ્ડ્રનમાં કેવી થાય, મતલબ યુઝવલી કઈ રીતના થાય? તો કોઝ કયો કહે છે? રિઝલ્ટિંગ ઇન્ટુ ધ ઇન્ક્રીઝ મોબિલિટી, independent and immature motor and cognitive skill. Okay, and they may result from the trauma, bone disease such as a congenital bone disease and bone tumor. Okay, આ બધાના લીધે ચાઇલ્ડમાં ફ્રેક્ચર જોવા મળી શકે છે. ઓકે, ટાઈપ્સ આપણે જોઈશું 61 ચેપ્ટરમાં. ઓકે, નાવ છે અસેસમેન્ટ. તો અસેસમેન્ટ તમને બોક્સ બી આપ્યું છે. ના, એક મિનિટ. Oh yeah, નીચે આપ્યું છે જો અસેસમેન્ટ. ફ્રેક્ચર ઇન્ટુ ધ ઇન્ફન્સી આર જનરલી રેર but warrant further investigation to rule out possibility child abuse and identify bone structure defect. Okay, ફ્રેક્ચર એબ્યુઝના લીધે બી થાય તો એઝ અ નર્સ જ્યારે બી કોઈ ચાઇલ્ડ આવે, તમને ખબર છે કે એબ્યુઝ વર્ડ મેડિકલમાં બહુ મોટો છે અહીંયા આગળ. ઓકે, તો જ્યારે બી ફ્રેક્ચર વાળું કોઈ બી ચાઇલ્ડ આવે તો પહેલાં એ અસેસમેન્ટ કરવાનું કે આ ચાઇલ્ડ એબ્યુઝ તો નહીં થયું ને, કેમ કે એબ્યુઝ થયું હશે તો ફ્રેક્ચર થવાના ચાન્સીસ વધી જશે. ઓકે, ઓકે, અસેસમેન્ટમાં તમારે ફ્રેક્ચરમાં શું શું ચેક કરવાનું? તો ફર્સ્ટ પેઇન ઇન ટેન્ડરનેસ, ઓવર ઇન્વોલ્વમેન્ટ એરિયા. ઓકે, ઓબ્વિયસ ડિફોર્મિટી કઈ હશે? એડીમાં હશે. ઇકોમોસિસ, મસલ સ્પાઝમ, લોસ ઓફ ફંક્શન એન્ડ ક્રેપિટેશન આટલી વસ્તુ જોવા મળશે. ઓકે, અસેસમેન્ટમાં ઇનિશિયલ કેર ફોર ધ ફ્રેક્ચર. ઓકે, આલી છે ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે કે આપણે જોઈએ શું છે? 12 year of the child fall of the tempoline of the school playground. ઓકે, લાઈક પ્લેગ્રાઉન્ડમાં ફોલ થઈ જાય છે. 12 યરનું ચાઇલ્ડ છે. ધ સ્કૂલ નર્સ, જે સ્કૂલ નર્સ એ વખતે ત્યાં પ્રેઝન્ટ હોય, ક્વિકલી અરાઇવ એટ ધ scene of the accident and the child alert but crying, moaning into the pain and ચાઇલ્ડ સ્ટેટ કરે છે આઈ ડીડન્ટ હિટ માય હેડ બટ ટ્વિચ માય લેગ બેડલી. ઓકે, ટ્વિચ થયું છે, ઇટ ઇઝ રિયલી હર્ટિંગ એન્ડ આઈ કેન નોટ મૂવ ઇટ. ઓકે, એનું જે લેગ ટ્વિચ થયું છે એના લીધે એ લેગ એ મૂવ નહીં કરી શકતો. ઓકે, ઓન ધ અસેસમેન્ટ જે સ્કૂલ નર્સ હશે એ અસેસમેન્ટ કરશે. ઓકે, એક્સટેન્ટ ઓફ ધ ઇન્જરી. ઓકે, ઇન્જરી માટે અસેસ કરશે. ધ નર્સ શું નોટ કરે છે એ વખતે કે ઓબ્વિયસ ડિફોર્મિટી of the lower right leg, swelling આવી ગયું છે and the presence of the bone protruding from the open wound. ઓકે, ઓપન wound છે. નર્સ વિઝ્યુલાઇઝ કરે છે. નર્સ ટેક ધ ફોલોઈંગ એક્શન. હવે નર્સ શું એક્શન લેશે એ વખતે? ઓકે, તો પહેલું જ્યારે બી કોઈ બી ફ્રેક્ચર થાય કોઈ બી પાર્ટનું હોય, એક વસ્તુ ઓલવેઝ યાદ રાખવું, ઇનમોબિલાઇઝ ધ એક્સ્ટ્રીમિટીઝ. કોઈ બી પાર્ટ હોય ઇનમોબિલાઇઝ રાખવાનું, મોબિલાઇઝ કરવાનું ટ્રાય નહીં કરવાનું, કેમ કે ફર્ધર વધારે ઇન્જરી થાય અંદર એટલા માટે. ઓકે, ઇન્ટરનલ ઇન્જરી. બીજું શું કરશે નર્સ? ચેક ધ ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ ફોર ધ એક્સ્ટ્રીમિટીઝ. ઓકે, બીજું ઓપન વુન્ડ છે તો શું કરવાનું? કવર વુન્ડ વિથ ધ સ્ટરાઇલ ડ્રેસિંગ. ઓકે, યાદ રાખવાનું, ઓપન વુન્ડ હશે ફ્રેક્ચર હશે તો. બીજું શું કરવાનું? એલિવેટ ધ ઇન્જરી એક્સ્ટ્રીમિટી ઇફ પોસિબલ. બીજું શું?
apply coal to the area, arrange for the immediate transport to the nearest emergency department. કેમ કે open wound હશે, ઓકે, ક્લોઝ કરવું પડશે બાય ધ સર્જરી. ના છે ઇન્ટરવેન્શન નીચે બી આલ્યું છે, શું છે? રિડક્શન. ઓકે, રિડક્શનમાં શું છે? રિસ્ટોરિંગ ધ બોન ટુ પ્રોપર અલાઇનમેન્ટ. ક્લોઝ રિડક્શન એન્ડ ઓપન રિડક્શન બે ટાઈપ છે. ઓકે, ક્લોઝ રિડક્શનમાં શું કરવાનું? A complete and manual alignment of the fragment followed by the immobilization. Immobilization જ કરવાનું. ઓકે, ઓપન રિડક્શન સર્જિકલ ઇન્ટરવેન્શન, સર્જિકલ ઇન્સર્શન બહારથી, external flexion of the device like rod, wire, ribs and help to maintain alignment while the healing occur. Okay, close reduction માં કેવું હશે? ઇન્ટરનલી લાઈક ડિવાઇસ અપ્લાય કર્યા હશે અને ક્લોઝ કરી દીધું હશે. ઓપન રિડક્શનમાં કેવું હશે? બહારથી કોઈ બોન્ડને સપોર્ટ આવશે, લાઈક શું કરશે? પિન, વાયર, એ રોડ એ બધું લાઈક અપ્લાય કરીને સપોર્ટ આપશે, એટલે ઓપન અને ક્લોઝ રિડક્શન. ઓકે, ના છે રિટેન્શન. તો રિટેન્શનમાં શું કરશે? એપ્લિકેશન ઓફ ધ ટ્રેક્શન કાસ્ટ, કાં તો ટ્રેક્શન અપ્લાય કરશે કાં તો કાસ્ટ અપ્લાય કરશે ટુ મેન્ટેન અલાઇનમેન્ટ અન્ટિલ ધ હિલિંગ અકર. તમે જોયું હશે કાસ્ટ, પેલું પીઓપી કરે. ઓકે, પ્લાસ્ટર ઓફ પેરિસ હાથમાં, તમે હાથમાં કે લેગમાં કોઈને જોયું હોય તો વ્હાઇટ કલરનું. ઓકે, નાવ છે ટ્રેક્શન. ટ્રેક્શનના તમને ફિગર ક્વેશ્ચન આવી શકે છે, અમે નથી આપ્યા, હું તમને એ 1 by 1 મોકલું છું તો તમને આઈડિયા આવે કે કયું ટ્રેક્શન કેવું હોય. ઓકે, ફર્સ્ટ ટ્રેક્શન કયું છે? રૂસેલ સ્કિન ટ્રેક્શન. ઓકે, હું તમને ફિગર મોકલું. ટ્રેક્શનમાં યુઝ ટુ સ્ટેબિલાઇઝ, શાના માટે યુઝ થાય? સ્ટેબિલાઇઝ ધ ફ્રેક્ચર હિમર, સોરી ફીમર, જે ફીમર હશે એના માટે યુઝ થશે બિફોર સર્જરી. ઓકે, એ બી યાદ રાખજો. અમુક ટ્રેક્શન એવા હશે જે બિફોર સર્જરી યુઝ થશે અને અમુક ટ્રેક્શન એવા હશે જે આફ્ટર સર્જરી યુઝ થશે. ઓકે, જે હિમર સોરી ફીમર ડિસલોકેશન થઈ ગયું હશે એને મતલબ સ્ટેબિલાઇઝ કરવા માટે ખાલી ટેમ્પરરી બિફોર સર્જરી આ યુઝ થાય છે. ઓકે, સિમિલર કે શાના જેવું સિમિલર હશે? બટ ટ્રેક્શન જેવું સિમિલર હશે, બટ પ્રોવાઈડ ડબલ પુલ using to knee sling and the pull at the knee and the foot. Okay, now છે balance suspension. Okay, બેલેન્સ સસ્પેન્શનમાં કેવું છે? યુઝ ટુ વિથ ધ સ્કિન એન્ડ સ્કેલેટલ ટ્રેક્શન ઇઝ અપ્રોપ્રિએટેડ ફ્રેક્ચર ઓફ ધ ફીમર, ટીબિયા એન્ડ ફિબ્યુલા. ઓકે, ટીબિયા, ફિબ્યુલા અને ફીમરના ફ્રેક્ચર માટે યુઝ થાય છે. ઓકે, બેલેન્સ સસ્પેન્શન ઇઝ પ્રોડ્યુસ બાય ધ કાઉન્ટર ફોર્સ than the child. Okay, provide pain care if pain are used with the skeletal traction. Okay, આમાં બેલેન્સ સુપરસિશનમાં શું હશે? સ્કેલેટલ ટ્રેક્શન યુઝ થશે. ઓકે, સ્કેલેટલ ટ્રેક્શનનો તમને પિક મોકલું. ઓકે, આ સ્કેલેટલ ટ્રેક્શનનો પિક છે, જુઓ. ના છે 90 ડિગ્રી ટ્રેક્શન, આખું લેગ ઉપર હશે. ઓકે, એને 90 ડિગ્રી ટ્રેક્શન કહેવાય. ઓકે, હું તમને મોકલું એનો બી પિક તો તમને આઈડિયા આવે. જો 90 ડિગ્રી traction. Okay, the lower leg is supported by the foot cast. Okay, or the castling and the skeletal tremament pin and the Kiss-Manor wire is placed into the distal fragment of the femur and allowing the 90 degree flexion, hip
ઓર ધ ની. ઓકે, એટલે તમને ડિગ્રી 90 ડિગ્રી દેખાશે, જુઓ લિટરલી. ઓકે ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન. તો કમ્બાઇન ઇન્ટરવેન્શન આપ્યું છે કે જ્યારે ટ્રેક્શન અપ્લાય કર્યું હોય તો એઝ અ નર્સ આપણે શું શું ઇન્ટરવેન્શન કરો કે આ આઈએમપી છે, આ યાદ રાખજો. શું છે? મેન્ટેન કરેક્ટ અમાઉન્ટ વેઇટ એઝ અ પ્રિસ્ક્રાઇબ. જેટલું ટ્રેક્શનમાં વેઇટ પ્રિસ્ક્રાઇબ કર્યું છે એટલું જ વેઇટ મેન્ટેન કરવાનું. ઓકે, એન્શ્યોર વેઇટ, આ વસ્તુ ટીક કરો, આ વસ્તુ ટીક કરો. અને જ્યારે બી તમે ક્વેશ્ચન વાંચો ને ટ્રેક્શન વાળું, તો બહુ ધ્યાનથી વાંચો. ઓકે, રીડ પ્રોપરલી. જે બી વેઇટ હોય ને, કોઈ બી ટ્રેક્શનનું વેઇટ હોય, એ હેંગ ફ્રીલી હેંગ કર્યું હશે. ફ્લોર ઉપર ટચ કરે એ નહીં ચાલે. ઓકે, તમને એવું લખ્યું હશે લિટરલી ક્વેશ્ચનમાં, કેમ કે મેં ક્વેશ્ચન ટ્રેક્શનના કરેલા છે એટલે હું તમને કહું છું કે ટ્રેક્શન એવા ક્વેશ્ચન હશે. ઓકે, ઓલવેઝ વેઇટ હશે એ ફ્રીલી જ હેંગ કર્યું હશે, જે જે મતલબ રો હશે એની જોડે. ઓકે, પ્લસ ચેક ઓલ રોપ્સ for the flaying and the all knots for the tightness. Be sure that the ropes are appropriately tracking into the grooves of the pulley wheels. Okay, જે ropes હશે બરાબર નોટ એની જે હશે ટાઈટ હોવી જોઈએ. ઇન શોર્ટ, મોનિટર ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ, આ વસ્તુ તો ઓલવેઝ યાદ રાખવાની. ઓકે, ઇન્વોલ્વ એક્સ્ટ્રીમિટીઝ, પ્રોટેક્ટ ધ સ્કિન ફોર ધ બ્રેકડાઉન. મોનિટર સાઇન એન્ડ સિમ્ટમ્સ ફોર ધ કોમ્પ્લિકેશન, આ વસ્તુ ટીક કરો. ટ્રેક્શનની કેટલી કોમ્પ્લિકેશન છે, ઓકે, મોનિટર કરવાની. ઇનમોબિલાઇઝેશન સચ ફર્સ્ટ છે કોન્સ્ટિપેશન, સ્કિન બ્રેકડાઉન, લંગ કન્જેશન, renal complication, disuse syndrome and of the affected unaffected extremities. ઓકે, આટલી કોમ્પ્લિકેશન તમને જોવા મળશે ટ્રેક્શનમાં. ઓકે, યાદ રાખજો. પ્રોવાઇડ થેરાપ્યુટિક એન્ડ ડાયવર્ઝનલ પ્લે. ઓકે, નાવ છે કાસ્ટ. ઓકે, કાસ્ટમાં શું? મેડ ઓફ ધ પ્લાસ્ટિક મેડ ઓફ ધ પ્લાસ્ટર એન્ડ ધ ફાઈબર ગ્લાસ. પ્રોવાઈડ ઇનમોબિલાઇઝેશન બોન એન્ડ જોઈન્ટ આફ્ટર ફ્રેક્ચર ઓર ઇન્જરી. તમને ખબર હશે પ્લાસ્ટર કાસ્ટ જે વ્હાઇટ કલરનું કરે, મેં હમણાં કહ્યું તમને. ઓકે, ફ્રેક્ચર ઓફ ધ હિપ એન્ડ ઓફ ધ ની મે રિક્વાયર સ્પાઇકા કાસ્ટ. ઓકે, ફ્રેક્ચર ની અને હિપનું હશે તો કેવા ટાઈપનું કાસ્ટ અપ્લાય કરશે? સ્પાઇકા કાસ્ટ. ઓકે, કાસ્ટ કેર ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. મોસ્ટ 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 હેપી એડલ્ટ હશે કે ચાઇલ્ડ હશે. ઓકે, આ ટીક કરો તો કરજો. હરેક ઇન્ટરવેન્શન યાદ રાખજો કાસ્ટ કેરના. ઓકે, પહેલું એક્ઝામાઇન ધ કાસ્ટ ફોર ધ પ્રેશર એરિયા. એન્શ્યોર નો રફ casting material remain into contact with the skin. Petal cast edge with the waterproof adhesive tape. Mold skin is necessary of the answer smooth cast edge. Okay, if spica cast placed. Okay, the cast edge around the perineal and buttocks may need to be tapped with a waterproof tape. Okay, monitor extremity for the circulatory impairment such as a pain greater than the expected for the type of injury, edema, rubber pallor, numbness, tingling, coolness, decreased sensation, mobility, diminished pulse, sign for the compartment syndrome. કાસ્ટની મોટી કોમ્પ્લિકેશન આ છે કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. ડી પોઈન્ટ ટીક કરો. જો તમે એનાલ્જેસિક આપો, ઓકે, પેન થાય છે, એનાલ્જેસિક આપો, એનાલ્જેસિક આપ્યા પછી બી પેન રિલીવ નહીં થતો, દેટ મીન્સ સમજી લો કે કાસ્ટની મોટી કોમ્પ્લિકેશન થઈ છે. કઈ? કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમમાં. ઓકે, એમાં શું થશે? પેન ગ્રેટર દેન એક્સપેક્ટેડ. ઓકે, કુલનેસ થઈ જશે, ટિંગલિંગ, નમનેસ, ઓકે, પેલર, એડીમાં બધું જ થઈ જશે. ઓકે, પ્લસ પલ્સ જે હશે ડિમિનિશ થઈ જશે અફેક્ટેડ જે એક્સ્ટ્રીમિટીઝ હશે એમાં. ઓકે, શું ઇન્ડિકેટ કરે? કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ. આઈએમપી છે, યાદ રાખજો. ઓકે, નાવ છે બીજું શું? જો કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ હોય તો પહેલું નોટિફાઈ ટુ ધ પીએસસીપી એન્ડ સર્ક્યુલેટરી ઇમ્પેરમેન્ટ અકર. પ્રિપેર. શાના માટે પ્રિપેર કરવાનું? બાય વાલ્વિંગ or cutting the cat if circulatory impairment occur and prepare emergency fascicotomy. શું કરાવવાનું? કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ થાય પછી શું? ઓકે, પછી પીએસસીપી ને ઇન્ફોર્મ કરવાનું. ઓકે, ઇમરજન્સીમાં પેશન્ટને ટ્રાન્સફર કરવાનું. ઓકે, ફેસિકોટોમી કરાવવાની. કાસ્ટ રિમૂવલ ડઝ નોટ ઇમ્પ્રૂવ ન્યુરો સર્ક્યુલર
સર્ક્યુલર કોમ્પ્રોમાઇઝ. ઓકે, કાસ્ટ રિમૂવ કર્યા પછી બી ન્યુરોવાસ્ક્યુલર સ્ટેટસ ચેક કરવાનું ઇન શોર્ટ. ઓકે, બીજું શું, ઇન્સ્ટ્રક્ટ ધ પેરેન્ટ ચાઇલ્ડ નોટ ટુ સ્ટીક ઓબ્જેક્ટ ડાઉન. The cast monitor for the hot spot. Okay, plus teach the parents child to keep cast key clean and dry. Okay, કશું અંદર ઇન્સર્ટ કરવાનું ટ્રાય નહીં કરવાનું, ઇચિંગ આવશે. પણ પેરેન્ટ્સ અને ચાઇલ્ડને કહેવાનું કોઈ બી લાઈક બધા પેલું પેન્સિલ ને પેન ઇન્જેક્ટ કરે. ઓકે, કાસ્ટની અંદર કોઈ દિવસ એવું નહીં કરવાનું, ઇન્સ્ટ્રક્શન આપવાની. લોશન પાવડર કશું ઇન્સર્ટ નહીં કરવાનું, કાસ્ટની અંદર ઇચિંગ આવશે તો બી. ઓકે, instruct the parents and child isometric exercise to prevent muscular atrophy. Okay, now છે osteomyelitis. Okay, bone infection. તમને ખબર હશે, osteomyelitis is a bone process of the infectious process into the bone. common causative organism કયું છે? સેમ જો આવ્યો એક સ્ટેફાઇલોકોકસ. ઓકે, એ મેઇન છે એવું સમજી લો પીડિયાટ્રિકમાં. એના લીધે બધા બહુ ડિઝીઝ થાય. આગળ બી જોયું હતું આપણે, જેનો પોઝિટિવ ઓર્ગેનિઝમ સ્ટેફાઇલોકોકસ હતો. મેં કહ્યું હતું કે નોટ ડાઉન કરજો. નોટ ડાઉન છે ને કરી રાખજો, નોટ્સ બનાવો ને એમાં કે આ પોઝિટિવ ઓર્ગેનિઝમના લીધે કેટલા ડિઝીઝ થાય છે. ઓકે, મેં તમને પહેલા બી કહ્યું હતું, અત્યારે બી કહું છું. ઓકે, અસેસમેન્ટમાં શું જોવા મળશે તમને? પેન, ફીવર. ઓકે, ઓસ્ટિયોમાઇલાઇટિસ હશે તો ફીવર થશે કેમ કે ઇન્ફેક્શન છે. ઓકે, ઇરિટેબિલિટી, લિથાર્જી, એક્સ્ટ્રીમિટી, વોર્મથ, ટેન્ડરનેસ, ડિક્રીઝ રેન્જ ઓફ મોશન. ઓકે, અસેસમેન્ટમાં તમને શું જોવા મળશે? ઇન્ટરવેન્શનમાં તમારે શું કરવાનું? ફર્સ્ટ અક્યુટ ફેઝમાં યુઝ પોઝિશન ફોર ધ કમ્ફર્ટ એન્ડ ટેમ્પરરી સ્પ્લિન્ટ કાસ્ટ નોન વેટિંગ બિયરિંગ. ઇનિશિયેટ એન્ટીબાયોટિક કેમ કે બોન ઇન્ફેક્શન છે, એન્ટીબાયોટિક આપવી પડશે. ઓકે, આફ્ટર અપ્રોપ્રિએટ કલ્ચર ઇઝ ઓબ્ટેન. aggressive long-term antibiotic may be necessary to require use of the central venous line like PICC line થી આપવાનું. Okay, surgery may be indicated if the antibiotic response ineffective. Administer pain medication. Okay, initiate physical therapy and occupational therapy as a prescribed. Initiate developmentally appropriate activities. Okay, so this is all about musculoskeletal system. Okay, જે મેં જે કઈ ડિઝીઝ કન્ડિશન યાદ રાખજો, મોસ્ટ આઈએમપી છે. ઓકે, કેમ કે પીડિયાટ્રિકમાં મેં કહ્યું હતું કે અમુક સિસ્ટમ જ જે હશે આઈએમપી હશે. ઓકે, આપણે કાલે ઇમ્યુન સિસ્ટમ સ્ટાર્ટ કરીશું, પછી મેડિકેશન, ફરી પીડિયાટ્રિક ફિનિશ. ઓકે, આટલે સુધી ખબર પડી? કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી લેજો, વાંચી લેજો. ક્વેશ્ચન કર્યા આટલા દિવસ, મતલબ હું નહોતી તો? કોઈ ડાઉટ ક્વેશ્ચનમાં? કંઈ નહીં, કન્ટિન્યુઅસલી ક્વેશ્ચન કરો. ઓકે, સિમ્પલ નર્સિંગના વિડીયો જોવો. ઓકે, ચલો બાય.